આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ નોટિફિકેશન પણ ઓન કરજો, જેથી આવી નવી રેસિપીના નોટિફિકેશન તમને મળતા રહેશે. આજના વિડીયોમાં આપણે એકદમ સરળ રીતે એકદમ ક્રીમી ડ્રાયફ્રૂટ લસ્સી બનાવતા શીખીશું. તમે એને માત્ર 10 જ મિનિટમાં બનાવી શકો છો. તો આ રેસિપીને તમે એન્ડ સુધી જરૂરથી જોજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક પણ કરજો. તો સૌથી પહેલાં મેં અહીંયા ઘરનું જમાવેલું દહીં લઈ લીધું છે. દહીં કેવી રીતના જમાવવું એ વિડીયો જોવો હોય તો હું આઈ બટનમાં લિંક કરી દઈશ, તમે જોઈ શકો છો. તો ઘરનું જમાવેલું દહીં છે એટલે એની ઉપર મલાઈનું એક જાડું લેયર છે. આપણે થોડી મલાઈ એમાંથી કાઢી લઈશું એટલે લસ્સીની ઉપરથી આપણે એડ કરી શકીએ. 1 ગ્લાસ માટે હું 1 થી 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ છે એ કાઢી લઈશ. તો તમારે જેટલા ગ્લાસ લસ્સી બનાવી હોય એ પ્રમાણે તમે મલાઈ કાઢી શકો છો. દહીં પણ આપણે જે લઈએ એ મોડું જ લેવાનું છે, ખાટું ના હોવું જોઈએ. હવે મેં 2 કપ જેટલું દહીં છે એક મોટા પોળા બોલમાં લઈ લીધું છે. 1 થી 2 મિનિટ માટે આપણે એને એક વિસ્કરની મદદથી વિસ્ક કરી લઈશું. સાથે સાથે અહીંયા ખાંડ પણ એડ કરી દઈશ. તો હું અહીંયા 6 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી ખાંડ એડ કરી શકો છો. આવી રીતના 1 થી 2 મિનિટ માટે આપણે એને ફેટી લઈશું એટલે આપણું જે દહીં છે એ એકદમ સ્મૂથ થઈ જશે. હવે અહીંયા હું કેસર પલાળીને રાખ્યું હતું મેં પાણીમાં, એ એડ કરી દઉં છું. જનરલી આપણે કેસરને દૂધમાં પલાળતા હોઈએ છીએ, પણ દૂધ અને દહીં છે એ વિરુદ્ધ આહાર છે અને લસ્સી છે એ દહીંની બનતી હોય છે. એટલે અહીંયા મેં કેસરને દૂધની જગ્યાએ પાણીમાં પલાળ્યું હતું. વ્યવસ્થિત હું બધું જ મિક્સ કરી લઈશ. ખાંડ ઓગળી ગઈ છે તો હવે એમાં હું બધા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશ. તો હું અહીંયા 1 ટેબલ સ્પૂન પિસ્તા, 1 ટેબલ સ્પૂન કાજુ અને 1 ટેબલ સ્પૂન જેટલી બદામ ચોપ કરીને એડ કરી દઈશ. તમે અહીંયા બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો અને જો તમને એલચીની ફ્લેવર ભાવે તો તમે એલચી પાવડર પણ એડ કરી શકો છો. વ્યવસ્થિત હું બધું જ મિક્સ કરી લઈશ. બધું જ મેં છે એ વ્યવસ્થિત મિક્સ કરી લીધું છે અને આ રીતની કન્સિસ્ટન્સી મને મળી છે. એ એકદમ ક્રીમી છે અને થીક પણ છે. ઉપર મેં ગાર્નિશિંગ માટે થોડું કેસર અને થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા હતા. એકવાર હું વ્યવસ્થિત બધું મિક્સ કરી લઈશ. જો તમને મલાઈ ભાવતી હોય તો તમે ઉપરથી મલાઈ પણ એડ કરી શકો છો. આવી રીતના હું 1 થી 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરી દઈશ. ઉપર હું થોડા પિસ્તા એડ કરી દઈશ. આ રીતના ડ્રાયફ્રૂટ લસ્સી છે એ તૈયાર થઈ ગઈ છે. તમે એને ઠંડી ઠંડી એન્જોય કરી શકો છો આ ગરમીના સિઝનમાં. બહુ જ સરળ રીતે તમે બનાવી શકો છો એને અને એકદમ ટેસ્ટી લાગે છે. તો આ રેસિપીને તમે જરૂરથી ટ્રાય કરજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બેલ નોટિફિકેશન પણ ઓન કરજો. અને તમારા સજેશન્સ કોમેન્ટ સેક્શનમાં ડ્રોપ કરીને મને જરૂરથી જણાવજો.